હેલો મિત્રો, ધ ગ્રેટ ગુજ્જુ એક્સપેરિમેન્ટ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક મજેદાર વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ જેની અંદર આપણે વિનેગર અને બેકિંગ સોડાને મિક્સ કરીને જોઈશું એનું રિએક્શન કેવું રહે છે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોજો અને વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. એકદમ વોલ્કેનો ટાઈપ થયું છે મિત્રો. હજી પણ આપણી પાસે એક પેકેટ છે, એ પણ નાખીને જોઈશું.